नमस्ते विद्यार्थी मित्रों, स्वागत है तमारू कल्पतरु एकेडमी ना ऑनलाइन लर्निंग प्लेटफॉर्म में। सामाजिक विज्ञान नो पार्ट चार, भारत नो साहित्यिक वारसो, एमना हेतुलक्षी प्रश्नों, एमसीक्यू वगैरह ना चार सेशन आपणे पूरा करिया। पांचमा सेशन नी आपणे शुरुआत करीए छीए। तो पांचमा सेशन में जे खाली जगह छे एमनी माहिती लईए, तो प्राचीन भारतनी लिपि खाली जगह समयनी छे। तो जे प्राचीन भारतनी लिपि छे ए हड़प्पा समयनी लिपि छे, कारण के हड़प्पा समय में पिक्टोग्राफी अथवा तो चित्रलिपि प्रचलित थी एवं कही शकाय छे। जे धोड़ावीरा खाते थी 10 अक्षरों नो साइनबोर्ड मळी आव्यो छे, एमां अक्षरो चित्र रेखा स्वरूपे बनावेला छे। महान व्याकरण शास्त्री महर्षि पाणिनी एमणे अष्टाध्यायी ग्रंथनी रचना करी हती। खाली जग्या भाषाने आर्य भाषा के ऋषिओनी भाषा के विद्वानोनी भाषा कहे छे, तो ए छे संस्कृत भाषा। खाली जगह भारतीय साहित्यनो प्राचीनतम ग्रंथ छे ए छे ऋग्वेद। खाली जगह ने संगीतनी गंगोत्री कहे छे, तो सामवेद ने संगीतनी गंगोत्री कहे छे, कारण एमनी अंदर ऋग्वेदनी ऋचाओनुं गान केवी रीते करवुं एनी क्रियाविधि समझावी छे। अथर्ववेदमां अनेक प्रकारना कर्मकांड अने संस्कारोनुं वर्णन करवामां आवेलुं छे। यज्ञनो वेद कयो कहेवाशे? राइट, मैं तमने ट्रीक आपी हती, य यज्ञनो वेद यजुर्वेद कहेवाशे। विश्वनो सौथी मोटो काव्यग्रंथ कयो छे? महाभारत छे, 1,00,000 जेटला श्लोक ते धरावे छे। खाली जग्यामां दार्शनिक सिद्धांतोनुं विवेचन करवामां आव्युं छे, तो भगवद गीतामां आ सिद्धांतो विवेचित करेला छे। प्रारंभिक खाली जग्या साहित्यने त्रिपिटक तरीके ओळखवामां आवे छे, तो बौद्ધ સાહિત્યને ત્રિપિટક તરીકે ઓળખાય છે। ખાલી જગ્યા દ્રવિડ કુળની સૌથી જૂની ભાષા છે, તો તમિલ એ જૂની ભાષા છે। કવિ તિરુવલ્લુરનો પ્રખ્યાત ગ્રંથ છે કયો? ગ્રંથ તિરુવલ્લુરે લખેલો? તો કુરલ ગ્રંથ તિરુવલ્લુર દ્વારા રચાયેલો છે। ભારતનો સર્વપ્રથમ ઐતિહાસિક ગ્રંથ છે જે કાશ્મીરનો ઇતિહાસ આલેખે છે, તો કાશ્મીરનો ઇતિહાસ કયા ગ્રંથમાં છે? રાજતરંગિણીમાં જોવા મળે છે। કવિ ચંદબરદાઈ રચિત પૃથ્વીરાજ રાસો એ હિન્દી સાહિત્યનો પ્રારંભિક ગ્રંથ છે। નેક્સ્ટ પ્રશ્ન છે, મુલ્લા દાઉદનો ગ્રંથ ખાલી જગ્યા એ અવધી ભાષાનો સૌથી જૂનો ગ્રંથ મનાય છે, તો ચંદ્રાયણ એ એમનો સૌથી જૂનો ગ્રંથ મનાય છે। ખાલી જગ્યા એક કવિ, ઇતિહાસકાર, રહસ્યવાદી સંત અને સંગીતકાર હતા, તો અમીર ખુસરો આવશે ત્યાં, ઓપ્શન એ અમીર ખુસરો। ખાલી જગ્યાની રચનાઓ મુખ્યત્વે સધુકડી બોલીમાં છે, તો કબીરની રચનાઓ સધુકડી બોલીમાં છે। તુલસીદાસે પ્રસિદ્ધ ગ્રંથ રામચરિત માનસ એ અવધી ભાષામાં લખેલો છે। બંગાળમાં સંત ખાલી જગ્યાથી ભક્તિ ગીતો લખવાની પરંપરા શરૂ થઈ, તો ચૈતન્યથી આ પરંપરા શરૂ થઈ। વિજયનગરના મહાન સમ્રાટ કૃષ્ણદેવરાય એ તેલુગુ અને સંસ્કૃત ભાષાના લેખક હતા, અને આ મુક્ત માલ્યદા એ એમનો ગ્રંથ છે। આઈને અકબરી એ ઐતિહાસિક કૃતિ તરીકે ઘણો જ મૂલ્યવાન ગ્રંથ છે। મધ્યયુગની સૌથી મહત્વની ઘટના એ ઉર્દુ ભાષાનો જન્મ માનવામાં આવે છે। ખાલી જગ્યા વિદ્યાપીઠમાંથી ભણીને બહાર નીકળેલ વિદ્યાર્થી ભારતનો આદર્શ વિદ્યાર્થી ગણાતો હતો, તો એ છે નાલંદા વિદ્યાપીઠ। 7મી સદીમાં ચીની મુસાફર ખાલી જગ્યા નાલંદા વિદ્યાપીઠની મુલાકાત લીધી, તો યુએન સ્વાંગે લીધી હતી, ફાયાન એમણે તક્ષશિલાની લીધેલી અને ઇત્સિંગ એમણે વલ્લભીની લીધેલી। 25મો ક્વેશ્ચન છે કે ખાલી જગ્યા વિદ્યાપીઠમાં ગ્રંથાલયવાળો વિસ્તાર ધર્મગંજ તરીકે ઓળખાતો, તો એ છે નાલંદા વિદ્યાપીઠ। પ્રાચીન ગંધાર પ્રદેશની રાજધાની હતું, તો એ છે તક્ષશિલા। ચંદ્રગુપ્ત મૌર્યના ગુરુ ચાણક્ય તેમજ ખુદ ચંદ્રગુપ્ત મૌર્યએ ક્યાં શિક્ષણ લીધું? તો કે તક્ષશિલામાં શિક્ષણ લીધું હતું। નેક્સ્ટ છે, ભગવાન બુદ્ધે પોતાના મતના પ્રચાર અને પ્રસાર માટે ખાલી જગ્યા પર પસંદગી ઉતારી હતી, તો ભગવાન બુદ્ધે વારાણસી ઉપર પોતાની પસંદગી ઉતારેલી અને ત્યાંથી પોતાને જે જ્ઞાન મળેલું એનો પ્રચાર અને પ્રસાર કરેલો। સમ્રાટ અશોકના આશ્રયથી વારાણસીનો ખાલી જગ્યા મઠ એ પ્રસિદ્ધ યાત્રાધામ બન્યો છે,
બન્યો હતો તો એ છે સારનાથનો મઠ. એ પછી 5મી સદીની શરૂઆતમાં ચીની મુસાફર ખાલી જગ્યા તક્ષશિલા વિદ્યાપીઠની મુલાકાત લીધી હતી. તો એ મુલાકાત લીધેલી ફાહિયાને ખાલી જગ્યા વિદ્યાધામ ત્યારે બૌદ્ધ ધર્મના હિનયાન પંથનું કેન્દ્ર હતું. તો એ હતું ગુજરાતમાં આવેલું વલ્લભી ભાવનગર ખાતે. દૂર દૂરના ગંગા યમુનાના મેદાન વિસ્તારમાંથી વિદ્યાર્થીઓ ખાલી જગ્યામાં ઉચ્ચ અભ્યાસ માટે આવતા હતા. તો એ વલ્લભી ખાતે અભ્યાસ માટે આવતા. ચીની પ્રવાસી ખાલી જગ્યાએ લખ્યું છે કે વલ્લભી પૂર્વ ભારતની પ્રસિદ્ધ શિક્ષણ સંસ્થા નાલંદા સાથે સ્પર્ધા કરતી હતી. તો એ હતા ઇતસિંગ. અને છેલ્લો પ્રશ્ન છે, 7મી સદીમાં ગુજરાતનું ખાલી જગ્યા વિદ્યાધામ એ શિક્ષણનું અતિ પ્રસિદ્ધ કેન્દ્ર હતું. તો એ છે વલ્લભી. મિત્રો, અહીં આપણો પાઠ 4ના MCQ એ પૂરા કરી રહ્યા છીએ. આમના પછીથી પાઠ 8 એમના MCQ શરૂ કરીશું. તો પાઠ 8ના જે મુખ્ય વિડીયો છે એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, ત્યાંથી તમે એને રિફર કરી શકો છો. અને જે મિત્રો અમારી સાથે જોડાવા માગે છે તે અહીં દર્શાવેલી વિગતો અમને WhatsApp કરી આપો, તો ત્યાં તમને ગ્રુપમાં એડ કરીશું.